હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું મગની દાળની રેસીપી. તો મગની દાળ બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી કે પોણી વાટકી આપણે મગની કોથરાવાળી દાળ લીધી છે. મીડિયમ સાઇઝની મગની દાળ લીધી છે. તો હવે આપણે દાળને બફાવવા માટે મેં અહીંયા પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો પાણી આપણે જોઈ લઈશું કે આપણું પાણી ગરમ થઈ ગયું છે કે નહીં. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મગની દાળ ઉમેરી દઈશું અને આને આપણે હવે ઢાંકીને 5 મિનિટ સુધી આપણે તેને બફાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી દાળ બફાઈ ગઈ છે. તેમાં એક ઉભરો આવી ગયો છે અને આપણે દાળમાંથી ફોતરા છૂટા પડી ગયા છે. તો હવે આપણે દાળમાંથી ફોતરાને કાઢી લઈશું. બધા જ ફોતરાને કાઢી લઈશું. તો આપણે દાળમાંથી બધા જ ફોતરાને કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણે બધા ફોતરાને સારી રીતે કાઢી લીધા છે. તો હવે આપણે તેમાં પહેલાંવાળું જ પાણી ઉમેરીને આપણે તેને બફાવા દેવાનું છે. તો મેં અહીંયા પાણી ઉમેરી દીધું છે. તો હવે આપણે આને ઢાંકીને બફાવા દઈશું. તો બફાય ત્યાં સુધી આપણે તેમાં મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા 7 થી 8 નંગ લીલા મરચાં લીધા છે અને 20 થી 25 કળી લસણની અને ધાણા જીરું લીધું છે. તો આપણે દાળમાં લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે, લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે આને બધી જ વસ્તુઓને ખાયણીમાં ખાંડી લઈશું. તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુઓને ખાયણીમાં ખાંડી લીધી છે. ત્યાર પછી આપણે જોઈ લઈશું કે આપણે દાળ બફાઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા તૈયાર કરેલો મસાલો લીધો છે અને તેમાં એક કટિંગ કરેલું ટામેટું લઈશું. અને ત્યાર પછી મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર લઈશું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે આપણે આ બધી જ વસ્તુમાં થોડું પાણી ઉમેરી દઈશું. અને મેં અહીંયા પોણી ચમચી જેટલું એટલે અડધી ચમચીમાંથી પણ થોડો આપણે લાલ મરચું પાવડર લેવાનો છે. તેમાં દાળમાં થોડો કલર આવે એટલા માટે તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે જોઈ લઈશું કે આપણી દાળ સારી રીતે ઉકળી ગઈ છે. તો હવે આપણે દાળમાં આપણો તૈયાર કરેલો મસાલો એડ કરી દઈશું. બધો જ મસાલો તો આપણે દાળમાં બધો જ મસાલો એડ કરી દીધો છે અને હવે આપણે બધી જ વસ્તુઓને મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો આપણે બધી વસ્તુઓ મસાલા સાથે મિક્સ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળમાં કેવો સરસ કલર આવી ગયો છે. તો હવે આપણે આને ઢાંકીને ઉકળવા દઈશું. ત્યાર પછી આપણે તેમાં 1 કાંકરી જેટલો ગોળ નાખીશું. તમને ગોળ ના પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તમને મીઠું પસંદ ના હોય તો ખાવાનું. તો હવે આપણે આને ઢાંકીને ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે તેને વઘાર કરવા માટે વઘારી લઈશું. તો મેં અહીંયા દાળ વઘારવા માટે એક તપેલીમાં તેલ લીધું છે અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 2 સૂકા લાલ મરચાં નાખીશું. અને આપણા મરચાંમાં થોડો કલર આવી જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું. અને રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં થોડા લીમડાના પાન નાખીશું અને થોડી ચપટી હિંગ નાખીશું. તો આપણે બધી જ વસ્તુઓ નાખી દીધી છે. તો હવે આપણે તેમાં તૈયાર કરેલી દાળને આપણે તેમાં એડ કરી દઈશું વઘાર માટે. તો સરસ એવો આપણો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે વધેલી બધી જ દાળને આપણે તેમાં વઘારમાં એડ કરી દઈશું. તો મેં બધી જ દાળ વઘારમાં એડ કરી દીધી છે. તો હવે આપણે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણી દાળ થોડી ઠીક થઈ ગઈ છે. તો દાળ થોડી ઉકળી જાય ત્યાં પછી આપણે તેમાં કોથમીરના પાન છેલ્લે આપણે તેમાં એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુઓને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો બધી વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણી દાળ પણ થોડી થીક અને સરસ કલર આવી ગયો છે. તો દોસ્તો તૈયાર છે આપણી મગની દાળ.